આ વિડીયોમાં આપણે સ્ટ્રિંગની થોડી ઇમ્પોર્ટન્ટ મેથડ જે સ્પ્લિટ અને જોઈન જે છે એના વિશે આપણે બેઝિક ઇન્ટ્રોડક્શન મેળવીશું. અહીંયા આપણી પાસે એક સ્ટ્રિંગ છે જેમાં હેલો માય નેમ ઇઝ હિરેન એવું લખેલું છે. સૌથી પહેલા આપણે એને પ્રિન્ટ કરીશું str1 અને રન કરીશું. એનું આઉટપુટ આપણને બતાવે છે હેલો માય નેમ ઇઝ હિરેન, સ્ક્રીન પર આપણને બતાવે છે. હવે આપણે આવું લખીએ સ્પ્લિટ, તો આ ફંક્શન આ મેથડ લખવાથી જે આપણી સ્ટ્રિંગ છે એ બાય ડિફોલ્ટ સ્પેસ થી સેપરેટ થશે. સેપરેટ થવાના લીધે એના કટકા થઈ જશે વર્ડ બાય વર્ડ, હેલો માય નેમ ઇઝ હિરેન, એ રીતના સેપરેટ પીસીસ થઈ જશે. તો એ પીસીસને કન્ટેઇન કરવા માટે આપણી પાસે એક લિસ્ટ હોવું જોઈએ કે જે નોર્મલી આપણે સ્ક્વેર બ્રેકેટથી બનાવતા હોઈએ છીએ. તો આ જે લિસ્ટ છે એમાં બધા વર્ડ્સ સેપરેટ થઈને સ્ટોર થશે. આ રીતે સ્પ્લિટ ફંક્શનથી આપણે આપણી જે સ્ટ્રિંગ છે એના વર્ડ બાય વર્ડ પાર્ટ્સ કરીને કોઈ લિસ્ટમાં સ્ટોર કરી શકીએ છીએ. સપોઝ અહીંયા આપણે એક લિસ્ટ બનાવી એ નામનો અને એમાં str1.split એવું લખી દઈએ. પછી ઓબ્વિયસલી એને પ્રિન્ટ કરો તો સેમ આઉટપુટ આવશે. પહેલા એ જોઈ લઈએ. ઓકે, સેમ આઉટપુટ આપણને મળે છે. પણ હવે હું અહીંયા A0 કરીશ તો મને ફર્સ્ટ વર્ડ મળશે. એટલે કે આપણા સેન્ટેન્સમાંથી વર્ડ બાય વર્ડ આપણે પાર્ટ્સ જોઈતા હોય, ઇન્ડેક્સ બાય ઇન્ડેક્સ તો આપણે મેળવી શકીએ, પણ વર્ડ બાય વર્ડ આપણે આઉટપુટ જોઈતા હોય તો આપણે આ ટેકનિકનો ઉપયોગ કરી શકીએ છીએ. ઓકે, 1 લખવાથી સેકન્ડ વર્ડ મળે છે મને, 2 લખવાથી થર્ડ વર્ડ મળશે નેમ. ઓકે, તો આ રીતે વર્ડ બાય વર્ડ આપણે આઉટપુટ જે છે એને સ્પ્લિટ કરી શકીએ છીએ. હવે સ્પ્લિટેડ આઉટપુટ આપણી પાસે એક લિસ્ટમાં અહીંયા સ્ટોર્ડ છે. તો એને પાછું જોઈન કરવું હોય તો જોઈન પણ તમે કરી શકો છો. તો જોઈન કરવા માટે તમારી પાસે અહીંયા એક સ્ટ્રિંગ હોવી જોઈએ અને જોઈનમાં ઇનપુટમાં તમારે ઇટરેબલ લિસ્ટ અથવા કોઈ પણ ઇટરેબલ ઓબ્જેક્ટ આપવો પડશે. તો અહીંયા આપણે સ્પેસ લખીને પછી જોઈનનો ઉપયોગ કરી શકીએ છીએ. એનું કારણ શું છે? તો કે જોઈન જે છે એ પણ એક સ્ટ્રિંગ રિલેટેડ મેથડ છે. તો એને યુઝ કરવા માટે ડોટ ઓપરેટર આપણે ઉપયોગ કરીએ છીએ. ડોટ ઓપરેટર જે છે એ કોઈ સ્ટ્રિંગની સાથે અટેચ થાય છે. તો એના માટે એક સિમ્પલ સ્ટ્રિંગ તો આપણી પાસે જોઈએ. સો ધેટ ઇઝ એ રિક્વાયરમેન્ટ બીકોઝ ઇટ ઇઝ એ મેથડ. ઓકે, પ્લસ અહીંયા જે સ્પેસ આપણે રાખેલી છે તો એ સ્પેસ જે છે બધા વર્ડ્સની વચ્ચે એડ કરવામાં આવશે. જ્યારે આ લિસ્ટ બને છે ત્યારે સ્પેસ બધી રિમૂવ થઈ જાય છે. તો અહીંયા વચ્ચે હવે શું એડ કરવું છે એ આપણે અહીંયા આપણે નોટિફાઈ કરીએ છીએ. એક્ઝામ્પલ તરીકે અહીંયા જો આપણે ડેશ રાખીએ અને રન કરીએ તો અહીંયા બધા વર્ડ્સની વચ્ચે સ્પેસની બદલે ડેશ આપણે એડ કરી શકીએ છીએ. જો આ રીતનું કોઈ રિક્વાયરમેન્ટ હોય તો પણ આપણે સ્પ્લિટ એન્ડ જોઈન ઓપરેશન કરીને સ્પેસની બદલે ડેસીસ એડ કરી શકીએ છીએ. અહીંયા કોઈ પણ કેરેક્ટર અલાઉડ છે. અહીંયા આપણે સ્ટાર એડ કરેલા છે. ઓકે, તો આ રીતે તમે સ્પ્લિટ અને જોઈન ઓપરેશન આપણી સ્ટ્રિંગ રિલેટેડ કોઈ પણ કાર્યમાં તમે કરી શકો છો. સ્પ્લિટનું આઉટપુટ સ્ટ્રિંગ નહીં હોય, એનું આઉટપુટ એક લિસ્ટ હશે. એ વસ્તુ યાદ રાખવાની છે. અને જોઈન ઓપરેશન કરતી વખતે એને ઇનપુટમાં લિસ્ટની રિક્વાયરમેન્ટ હોય છે. એ વસ્તુ આપણે ખાસ યાદ રાખવાની છે. અહીંયા આપણે ABC અથવા str1 str2 એવું લખી દઈએ એ વસ્તુ અલાઉડ નથી. અહીંયા એક લિસ્ટ રિક્વાયર્ડ છે, કોઈ ઇટરેબલ ઓબ્જેક્ટ રિક્વાયર્ડ છે કે જેને ઇટરેટ કરીને વચ્ચે આ કેરેક્ટર એડ કરીને
એક મોટી સ્ટ્રિંગ બનાવવામાં આવે, સિંગલ સ્ટ્રિંગ બનાવવામાં આવે. ઓકે, તો આ સ્પ્લિટ અને જોઈન ઓપરેશન થયા આપણા સ્ટ્રિંગની સાથે.